Hi guys, this is Samip Gandhi. Welcome to our channel English by Heart. Hello, how are you? Good morning, good afternoon, good night. Take care. You're welcome. How do you do? Thank you, I'm so fine. How sweet. Oh, how kind of you. How nice. That's a very good idea. અરે તમને થશે આજે સમીપ સર આ શું બોલી રહ્યા છે? તો મિત્રો આજનો આપણો ટોપિક જ એવો છે કે દરરોજ બોલાતા આવા ડેલી કન્વર્સેશન. તો મિત્રો અંત સુધી જોડાઈ રહેજો જેથી આવા 81 ડેલી કન્વર્સેશનનો ઉપયોગ તમે આજથી જ કરતા થઈ જાઓ. પ્રભાવ પાડવો છે ને? સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. હેલો, હલો ક્યાં વપરાય છે? કોઈનું ધ્યાન ખેંચવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ હેલો, હલો. હાય. કોઈને મળતી વખતે આનંદ વ્યક્ત કરવો હોય ને ત્યારે આપણે એને કહીએ છીએ હાય. નમસ્કાર, સુપ્રભાત, ગુડ મોર્નિંગ. સવારથી લઈને બપોરના 12 વાગ્યા સુધી જો તમને કોઈક મળે ને તો આપણે તેને ગુડ મોર્નિંગ કહીએ છીએ. નમસ્કાર બપોર પછી તો ગુડ આફ્ટરનૂન. બપોરે 12 વાગ્યા પછી અને સાંજના 5 વાગ્યા સુધી આપણે શું કહીએ છીએ? ગુડ આફ્ટરનૂન. નમસ્કાર સાંજે અને રાત્રે. આનો અર્થ સાંજના 5 વાગ્યા પછી રાતના મોડે સુધી જો તમે કોઈને પણ મળો ને તો આપણે ઉપયોગ કરીએ છીએ ગુડ ઇવનિંગ. અને રાત્રે જો છૂટા પડતા હોય, તમે વિખૂટા પડતા હોય ને તો આપણે ઉપયોગ કરીએ છીએ ગુડ નાઇટનો. કેમ છો? હાઉ આર યુ? મજામાં? આભાર. ફાઇન, થેન્ક યુ. તમે કેમ છો? હાઉ ડુ યુ ડુ? પૂછતી વખતે થોડોક તમારા ટહુકો બોલવાની છટા, મતલબ કે બોલવામાં ટહુકો આવવો જોઈએ. લાઈક તમે કેમ છો? સો હાઉ ડુ યુ ડુ? ભગવાનની કૃપાથી બધું બરાબર છે. સો બાય ગોડ્સ ગ્રેસ ઓલ રાઈટ. બરાબર છે. ઓકે, બસ એટલું જ. દેટ્સ ઓલ. વધારે નહીં, બસ એટલું જ. દેટ્સ ઓલ. બીજું કંઈ? એનીથિંગ એલ્સ? કંઈક કામ કરો અને બીજું કંઈ પૂછવું હોય સો બીજું કંઈક, સો એનીથિંગ એલ્સ? બસ ઘણું થઈ ગયું. દેટ્સ ઇનફ. હવે મારે નથી કરાવવું, બહુ થઈ ગયું. દેટ્સ ઇનફ. તમારું સ્વાગત છે. યુ આર વેલકમ. યુ આર વેલકમ. તમારો આભાર. થેન્ક યુ. બેસો. પ્લીઝ બી સિટેડ. ઘરે કોઈ આવે, ઘરમાં એન્ટર થાય છે, આપણે તેમને કહીએ છીએ બેસો, તો કહી શકાય પ્લીઝ બી સિટેડ. તમારી બેઠક લો. પ્લીઝ હેવ અ સીટ ઓર ટેક યોર સીટ. તમને શું લેવાનું ફાવશે? વોટ વુડ યુ લાઈક ટુ હેવ? મળીશું. છૂટા પડો છો અને એ વખતે કહો છો ફરી વખત મળીશું કાં તો મળીશું, તો સી યુ. ફરીથી મળીશું. સી યુ અગેન. ફરી વખત મળીશું. સી યુ અગેન. તમારો દિવસ શુભ રહે. હેવ અ નાઇસ ડે. હેવ અ નાઇસ ડે. શુભરાત્રિ. ગુડ નાઇટ. રાત્રે તમે કોઈનાથી છૂટા પડો છો ત્યારે તમે ઉપયોગ કરી શકો છો ગુડ નાઇટનો. તમે કેટલા બધા સારા છો. હાઉ નાઇસ ઓફ યુ. તમે કેટલા બધા ભલા છો. હાઉ કાઇન્ડ ઓફ યુ. આભાર. થેન્ક્સ. ખૂબ ખૂબ આભાર. સો થેન્ક્સ અ લોટ. થેન્ક્સ અ લોટ. તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. અને ખરેખર મિત્રો હું પણ તમારો ખૂબ ખૂબ આભારી છું. મિત્રો તમારો જે રીતે મને સહકાર મળી રહ્યો છે, આપણી આ ઇંગ્લિશ બાય હાર્ટ ચેનલને સહકાર મળી રહ્યો છે ને તેના બદલ પણ હું તમારો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ વેરી મચ. એમાં શું,
કંઈ વાત નહીં. નો મેન્શન. કોઈક તમને થેન્ક યુ કે તો તમે સામે શું કહી શકો? અરે એમાં શું છે, કંઈ નહીં. નો મેન્શન પ્લીઝ. યુ આર વેલકમ પણ તમે કહી શકો, હે ને. અભિનંદન, કોંગ્રેટ્સ, કોંગ્રેચ્યુલેશન્સ. હાર્દિક અભિનંદન, હાર્ટી કોંગ્રેચ્યુલેશન્સ. ભગવાનનો આભાર, થેન્ક ગોડ. ઓ ભગવાન, ઓ ગોડ. કૃપા કાં તો મહેરબાની કરીને, પ્લીઝ. આપની મહેરબાની, સો કાઇન્ડ ઓફ યુ. ખૂબ સરસ, વેરી ગુડ, વેરી વેલ. ખૂબ સુંદર, અતિ સુંદર, વેરી બ્યુટીફુલ. શાબાશ, બહુ સરસ. શાબાશી તો કોને આપવાની ના ગમે? બ્રાવો, શાબાશ, સરસ કર્યું. વેલ ડન, ઉત્તમ, એક્સલન્ટ, બહુ સરસ કર્યું છે. ભવ્ય, અતિ ઉત્તમ, મેગ્નિફિશન્ટ. શું બોલાશે તેને? મેગ્નિફિશન્ટ. ખરેખર? અરે ખરેખર તમે આવું બોલો છો, હે ને? સો રિયલી? અલબત્ત, ઓફકોર્સ. એમ કેમ? વાય સો? આ તો આપણે બહુ જ ઉપયોગ કરીએ છીએ. આમ કેમ ભાઈ, હે ને? વાય સો? એ ચાલશે. દેટ વિલ ડુ. ચલાવી લો ને, એ ચાલશે. દેટ વિલ ડુ. એ સારો વિચાર છે. દેટ્સ અ ગુડ આઈડિયા. દેટ્સ અ ગુડ આઈડિયા. આશ્ચર્યજનક, અમેઝિંગ, વન્ડરફુલ, સરપ્રાઇઝિંગ. કેટલું આશ્ચર્યજનક. વોટ અ સરપ્રાઇઝ. કોને ના ગમે સરપ્રાઇઝ તો? કેટલું સુંદર, હાઉ બ્યુટીફુલ. કેટલું મીઠું, હાઉ સ્વીટ, હાઉ સ્વીટ. કેટલું વાહિયાત, હાઉ અબસર્ડ. કેટલું સરસ, હાઉ ફાઇન. કેટલું સ્વાદિષ્ટ, હાઉ ડેલિશિયસ. મોઢામાં પાણી આવી જાય, હાઉ ડેલિશિયસ. કેટલું કરુણાજનક. વોટ અ ટ્રેજેડી, વોટ અ ટ્રેજેડી. કેટલું દયાજનક. વોટ અ પીટી, વોટ અ પીટી. કેટલું ભયજનક, હાઉ ટેરિબલ, હાઉ ટેરિબલ. કેટલી શરમની વાત. વોટ અ સેમ. કેટલી શરમની વાત છે. વોટ અ સેમ. કેવું રોમાંચક, હાઉ થ્રિલિંગ. કેવું રમૂજી, હાઉ અમ્યુઝિંગ. બહુ વિચિત્ર, વેરી સ્ટ્રેન્જ. કંઈ વાંધો નહીં, નેવર માઇન્ડ. કેમ નહીં? વાય નોટ? તમે આ વાક્યો કેમ લખતા નથી? લખશો તો જ આવડશે. કેમ નહીં? વાય નોટ? ચોક્કસ, સર્ટેનલી. શું? વોટ? અરે તમે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી? શું? અરે સબસ્ક્રાઈબ આજે જ કરી દો. આવા સરસ મજાના કન્વર્સેશન ક્યારે શીખશો એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને બેલ આઇકોનને ટીન કરવાનું ના ભૂલતા કે જેથી અમારા નોટિફિકેશન તમને મળતા રહે. શું? હા, સબસ્ક્રાઈબ કરી દીધી ને? ચાલો આગળ વધીએ. દિલગીર છું. સોરી, ખૂબ દિલગીર છું. વેરી સોરી, સો સોરી, આઈ એમ સો સોરી. મને ક્ષમા કરો. પ્લીઝ પાર્ડન મી, પ્લીઝ પાર્ડન મી. નિશંક, કોઈ શંકાને સ્થાન જ નથી. નિશંક, નો ડાઉટ. એકદમ બરાબર. ક્વાઇટ વેલ. ક્વાઇટ ઉચ્ચાર શું કરવાનો? ક્વાઇટ વેલ. એકદમ સાચું. તો કે ક્વાઇટ રાઈટ. ક્વાઇટ રાઈટ. બોલજો તમે મારી સાથે. આજે ને આજે જ આ શબ્દો તમને આવડી જશે. તમે તમારું ધ્યાન આપો. માઇન્ડ યોર ઓન બિઝનેસ. કોઈક બહુ માથું મારતું હોય ને તો આપણે કહી દઈએ છીએ ભાઈ તું તારું જો ને. સો તમે તમારું ધ્યાન આપો ને. સો માઇન્ડ યોર ઓન બિઝનેસ. તમને પણ
સેમ ટુ યુ. માફ કરશો. એક્સક્યુઝ મી. ઘણીવાર કહીએ છે પ્લીઝ એક્સક્યુઝ મી, હે ને? જેવી આપની મરજી. એઝ યુ લાઈક, એઝ યુ લાઈક. શાંતિ રાખો. ક્વાયટ પ્લીઝ. ઉચ્ચાર શું કરવાનો? ક્વાયટ. ક્વાયટ પ્લીઝ, હે ને? ઓર પ્લીઝ ક્વાયટ. ચિંતા ના કરો. ડોન્ટ વરી. ડરશો નહીં. ડોન્ટ ફિયર. શું બાબત છે? વોટ્સ ધ મેટર? અરે મને કહો શું બાબત છે? વોટ્સ ધ મેટર? હું એમ માનું છું. આઈ બિલીવ સો. હું એવું વિચારું છું. આઈ થિંક સો. હું તમારી સાથે સંમત છું. આઈ એગ્રી વિથ યુ. આવજો એટલે થશે બાય કાં તો બાય બાય. સમજાઈ ગયું મિત્રો? તો મિત્રો, રાહ કેમ જુઓ છો? આજથી જ અંગ્રેજીમાં વાતચીત કરવાની શરૂઆત કરી દો. કરશો ને? ઓકે. સો નેક્સ્ટ વિડીયોમાં નવા કન્વર્સેશન સાથે ખૂબ જલ્દી મળીએ. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો તથા વિડીયોને શેર કરતા રહો. ટેક કેર. બાય બાય.